હાલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સ્ટડી ટ્રિક્સની અંદર. તો આજે આપણે ફરીથી ધોરણ 12ની અંદર જે તમારું અંગ્રેજી છે તેની અંદર આપણે નવો જ ટોપિક લઈને આવી ગયા છીએ. એટલે કે આપણે યુનિટ 1 છે તેનો આજે આપણે રીડ 2 છે એનો પાર્ટ 2 જોવાના છીએ. જેમાં આપણે કવર કરીશું બીજા જે 15 પ્રશ્નો બાકી રહી ગયા હતા. આપણે જે પાર્ટ 1ના આપણે 15 પ્રશ્નો જોયા અને ત્યાર પછી આજે આપણે પાર્ટ 2 ના પણ 15 પ્રશ્નો આની અંદર આપણે કવર કરવાના છીએ. જે તમારી ધોરણ 12ની જે બોર્ડની એક્ઝામ 2024ની આવવાની છે એમાં મોસ્ટ ટાઈમ છે, પૂછાઈ શકે એવા છે. તો ખાસ આપણે એને કેવી રીતે લખવાના છે એ ખાસ આપણે શીખી લઈએ કે જેથી કરીને આપણા કોઈ પણ માર્ક છે એમાંથી કપાય નહીં. તો વધારે વાત ન કરતા આપણે શરૂઆત કરીએ વધારે ટાઈમ ન લેતા. સૌથી પહેલું જે આપણો પેરેગ્રાફ છે, જુઓ અહીંયા પેરેગ્રાફ પહેલો પ્રશ્ન છે એની અંદર પ્રશ્ન નંબર 16. ધ હિમાલયાસ ક્વીન બાથેડ, એટલે કે જો હિમાલય ક્વીન છે, હિમાલયની જે રાણી છે, બાથેડ એટલે નાય છે, ઇન પછી ખાલી જગ્યા છે, જુઓ અહીંયાથી તમારે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ એટલે કે વાક્ય છે એને પૂરું કરવાનું છે. તો હવે જુઓ વાક્ય ક્યાં પૂરું થાય છે? ગોલ્ડન લાઇટ, એટલે કે જુઓ અહીંયાથી આપેલું જ છે ધ હિમાલયાસ ક્વીન, એટલે કે હિમાલયની જે રાણી છે બાથેડ નાય છે, બાથેડ એટલે નાય છે, ક્યાં નાય છે? ઇન ગોલ્ડન લાઇટ, એટલે કે જે સોનેરી જે પ્રકાશ છે એનાથી તે નાય છે. તો આ થઈ જશે તમારો પ્રશ્નનો જવાબ. પછી જુઓ 17મો પ્રશ્ન છે, એટલે કે પ્રશ્ન નંબર 2. વોટ ઇઝ કોલ્ડ હોરિઝોન? હોરિઝોન એટલે કે ક્ષિતિજ, કે જ્યાં સૂરજ છે એ ધરતીને મળે છે એને ક્ષિતિજ કહેવાય છે. તો એને હોરિઝોન છે એટલે શા માટે એને શું કહેવાય છે? તો જુઓ અહીંયા હોરિઝોન ઇઝ ધ પ્લેસ, હોરિઝોન એટલે કે ક્ષિતિજ એ જગ્યા છે વેર કે જ્યાં ધ અર્થ એટલે કે પૃથ્વી છે એન્ડ ધ સ્કાય એટલે કે આકાશ છે આર મીટિંગ, એટલે કે સૂરજ અને આકાશ જે જગ્યાએ મળે છે એને હોરિઝોન કહેવાય છે, જેને આપણે ગુજરાતીમાં ક્ષિતિજ કહેવાય છે. તો આ થઈ જશે તમારા પ્રશ્નનો જવાબ. પછી જુઓ નેક્સ્ટ સ્ટાન્ઝા. હવે આ સ્ટાન્ઝાની અંદર શું છે? પ્રશ્ન નંબર 18. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ મેલોહ્યુઝ? મેલોહ્યુઝ એટલે કે મેલોહ્યુઝ છે એનો તમારે અહીંયા મીનિંગ કહેવાનો છે, એનો મતલબ કહેવાનો છે. તો જુઓ હવે જવાબમાં શું આવશે? મેલોહ્યુઝ મીન્સ એટલે કે એનો મતલબ થાય છે સોફ્ટ કલર્સ, એટલે કે એકદમ સોફ્ટ કલર હોય છે એવો તેનો મીનિંગ થાય છે. તો જુઓ એ જવાબ છે અહીંયા ઉપર આપેલો છે. જુઓ અહીંયા યુઝ પેઇન્ટ હર ચીક્સ વિથ ફેરી ફિંગર્સ, ફેરી ફિંગર્સ એટલે એકદમ પોચી આંગળીઓથી, એટલા માટે અહીંયા શબ્દ આપણે વાપર્યો છે સોફ્ટ કલર્સ. પછી જુઓ નીચેનો પ્રશ્ન છે. વોટ આર હર ચીક્સ પેઇન્ટેડ વિથ? એટલે વોટ આર એટલે કે શું છે હર તેણીના ચીક્સ, તેણીના ગાલ પર પેઇન્ટેડ એટલે શું રંગેલું છે, વિથ એટલે કે કેના વડે રંગેલું છે. તો જુઓ હર ચીક્સ એટલે કે તેનો જવાબ થઈ જશે હર ચીક્સ આર પેઇન્ટેડ, તેના જે ગાલ છે એ પેઇન્ટ કરવામાં આવ્યા છે બાય ધ ફેરી ફિંગર્સ. ફેરી ફિંગર્સ એટલે જે આપણે કહીએ ને પરીઓ છે એની આંગળીઓથી, વિથ સોફ્ટ કલર્સ એકદમ સોફ્ટ કલર સાથે, એન્ડ અને મોર્નિંગ ડ્યુઝ અને જે સવારનું જે ઝાકળ બિંદુ છે એની સાથે, ડ્યુઝ એટલે ઝાકળ બિંદુ થાય સવારના, મોર્નિંગ એટલે સવારના. હવે જુઓ બીજો એક મારે તમને આની અંદર એક પોઈન્ટ સમજાવવો છે. આ જે વાક્ય છે એને આપણે એક્ટિવમાંથી પેસિવ વોઇસમાં લખેલું છે, એક્ટિવમાંથી પેસિવમાં ફેરવ્યું છે. હવે એ જુઓ કેવી રીતે? તો જુઓ અહીંયા જે વાક્ય છે એમાં સૌથી પહેલા આપણે કર્તા આવે, પછી આવે ક્રિયાપદ, પછી આપણે વપરાય છે V3, એટલે જુઓ સોરી અહીંયા કર્તા નહીં આવે, અહીંયા આવશે કર્મ. આપણો કર્મ શું છે? હરચિક્સ. પછી જુઓ ક્રિયાપદ છે, પછી છે હંમેશા એક્ટિવ પેસિવમાં V3 એટલે જે આપણે કહીએ ને ભૂત કૃદંત ક્રિયાપદ આવે એ આવે, પછી બાય શબ્દ આવે, બાય એટલે ના દ્વારા, ઈ પ્રત્યય તમારે લગાડવાનો, અને ત્યાર પછી જે તમારો કર્તા હશે ક્યાં વયો જશે? એ વયો જશે વાક્યની પાછળ, એટલે કે બાય પછી એના પછી આવશે કર્તા, કર્તા કર્મની જગ્યાએ ને કર્મ કર્તાની જગ્યાએ. તો આવી રીતે તમારું એક્ટિવ પેસિવનું વાક્ય બની જશે. પછી જુઓ આપણે આગળ સમજીએ. હવે નેક્સ્ટ સ્ટાન્ઝાની અંદર જુઓ અહીંયા 20મો ક્વેશ્ચન છે. હુ પેઇન્ટેડ ધ ચીક્સ ઓફ ધ હિમાલયાસ ક્વીન? હુ એટલે કોણ છે, પેઇન્ટેડ એટલે રંગે છે, ધ ચીક્સ એટલે કે તેના ગાલ, કેના? હિમાલયા ક્વીન એટલે કે હિમાલયની જે રાણી છે એના ગાલને કોણ રંગે છે?
અથવા તો તમને એવો પણ પ્રશ્ન કરે, આ પણ પૂછાઈ ગયેલો છે એક વખત બોર્ડની અંદર. હાઉ ડઝ ધ નેચર, પ્રકૃતિ છે કેવી રીતે પેન્ટ એટલે રંગે છે ધ ચીક્સ, ચીક્સ એટલે કે ગાલ, કેના ગાલ છે? કાંચનજંગા છે તેના ગાલ છે એ પ્રકૃતિ છે એ કેવી રીતે કેવા રંગોથી એને રંગે છે. તો હવે જુઓ એનો જવાબ શું આવશે? ધ નેચર પેઇન્ટેડ. તમારે અહીંયાથી જવાબ લખવાનો છે ધ નેચર પેઇન્ટેડ ધ ચીક્સ ઓફ ધ હિમાલયાઝ ક્વીન બાય ધ ફેરી ફિંગર. જુઓ હમણાં ઉપર જ આપણે જોયો હતો કે એના જે ફેરી ફિંગર છે એટલે કે એકદમ પોચી પોચી આંગળીઓ છે પરીઓની, એનાથી રંગે છે વિથ સોફ્ટ કલર્સ, એકદમ આછા આછા અને સોફ્ટ કલરથી રંગે છે. ક્યારે? તો કે મોર્નિંગ ડ્યુઝ, અને સાથે સાથે જે સવારના ઝાકળ બિંદુ કહેવાય એનેથી રંગે છે. આ થઈ જશે તમારો જવાબ. પછી જુઓ પ્રશ્ન નંબર 21. હવે જો આની અંદર શું કરવાનું છે? પ્રશ્ન નંબર 21 માં પ્રશ્ન છે હુ કિસેડ ધ હિલ્સ. હુ થી જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે ખાસ યાદ રાખજો, તમારે શું કરી નાખવાનું છે? ખાલી હું ને કાઢી અને જે નામ આવે એને તમારે લખી દેવાનું છે. તો અહીંયા આવશે સૂરજ. ધ સન કિસેડ ધ હિલ્સ. સૂરજ છે તે ચુંબન કરે છે કેને? પહાડીઓને. તો જવાબ ક્યાંથી આવ્યો? તો જુઓ અહીંયા ઉપર જ આપેલો છે ધ સન કિસેડ હિલ્સ. આ થઈ જશે તમારો જવાબ. પછી જુઓ 22મો છે વોટ ડઝ જેન્ટલી લિંગર્સ, એટલે કે શું છે જેન્ટલી જે હળવેકથી, લિંગર્સ એટલે ટકાવી રાખે છે લાંબા સમય સુધી. તો જુઓ ધ લવ લાઇટ. જે લવ લાઇટ એટલે જે આછો ગુલાબી કલરનો જે આખો જે પ્રકાશ છે, જેને કે વાદળ છે, વાદળમાં જે પ્રકાશ આવતો હોય છે આકાશની અંદર, જે આછો રીંગણી કલરનો જે ગુલાબી કલરનો જે પ્રકાશ છે એને કહેવાય લવ લાઇટ છે. જેન્ટલી એટલે એકદમ હળવેથી, લિંગર્સ, લિંગર્સ એટલે ટકી રહે છે, કોઈ પણ વસ્તુ ટકી રહ્યું એને કહેવાય લિંગર્સ. આ થઈ જશે તમારો જવાબ. પછી જુઓ પ્રશ્ન નંબર 23. ફાઇન્ડ આઉટ ધ પેર્સ ઓફ રીમિંગ વર્ડ્સ. હવે જો તમારે અહીંયા શોધવાના છે, પેર એટલે જોડી શોધવાની છે કેની? રીમિંગ. રીમિંગ વર્ડ્સ એટલે કેવા થાય? તો કે જે શબ્દની પાછળ એના જે શબ્દ હોય ને એના જે પાછળના અક્ષર હોય ને એ મેચ થતા હોય. જેમ કે ખાય, જાય, બાય, તો એમાં જુઓ પાછળના જે શબ્દ હોય ને એ મેચ થતા હોય જેમ ગુજરાતીમાં. તો તમારે અહીંયા અંગ્રેજીમાં એવા જ શબ્દો કાઢવાના છે. જેમ કે ધ પેર્સ ઓફ રીમિંગ વર્ડ્સ એટલે કે એવા શબ્દો કે જેના જે પાછળના અક્ષર છે ને મેચ થાય છે, સરખા થાય છે. કયા છે? ડ્યુઝ, તો એનો સમાનાર્થી એના જેવો જ શબ્દ છે યુઝ. પછી છે રીલ, તો હિલ્સ. ફિંગર્સ, તો લિંગર્સ. તો આ થઈ ગયા એના જવાબ. ડ્યુઝ એટલે તો આપણે ખ્યાલ જ છે, ઝાકળ બિંદુ થાય છે. યુઝ એટલે રંગ છટા થાય છે. રીલ્સ એટલે શું થાય છે? રીલ્સ એટલે નદી થાય છે, ઝરણું થાય છે. હિલ્સ એટલે ટેકરીઓ થાય છે. ફિંગર્સ એટલે આંગળીઓ થાય છે. અને લિંગર્સ એટલે કોઈ પણ વસ્તુને ટકાવી રહેવું. હવે જુઓ પ્રશ્ન નંબર 24 છે વોટ ડઝ ધ સન, સૂરજ છે એ શું કરે છે? ડુ ઇન ધ અબાઉ સ્ટાન્ઝા. આ જે ઉપરનું જે સ્ટાન્ઝા આપેલો છે એમાં સૂરજ છે એ શું કરે છે? તો હમણાં જ આપણે જોઈ ગયા સૂરજ છે એ પહાડને જે કિસ છે એટલે ચુંબન કરે છે. તો જુઓ અહીંયા જવાબ છે ધ સન કિસીસ. સન એટલે કે સૂરજ છે કિસ કરે છે, ચુંબન કરે છે. હવે જુઓ એસ કેમ લાગ્યું? કારણ કે અહીંયા ડસ છે તો પાછળનું જે ક્રિયાપદ હોય એને એસ લાગશે. ધ સન કિસીસ ધ હિલ્સ એટલે કે ટેકરીઓ છે, પહાડો છે એને ચુંબન કરે છે ઇન ધ અબાઉ સ્ટાન્ઝા, ઉપરનો જે સ્ટાન્ઝા આપેલો છે એમાં. પછી જુઓ 25મો પ્રશ્ન વોટ ઇઝ ધ સિમિલર વર્ડ. કયો સમાનાર્થી શબ્દ છે કેના માટે? ફોર સ્મોલ સ્ટ્રીમ એટલે કે નાનકડા ઝરણા માટે કયો શબ્દ છે ઉપર આપેલો છે? ફ્રોમ ધ સ્ટાન્ઝા. તો હમણાં જો મેં ઉપર એના શબ્દો સમજાવ્યા. સ્મોલ સ્ટ્રીમ્સ મીન્સ એટલે કે નાનકડું ઝરણું, તેનો મતલબ થશે અહીંયા રીલ્સ. રીલ્સ એટલે પણ ઝરણું થાય. તો ખાસ સમાનાર્થી શબ્દો યાદ રાખજો. આપણે આની અંદર એટલા માટે કવર કરીએ છીએ, આ બધા નિયરેસ્ટ મિનિંગની અંદર તમને ખૂબ જ કામ લાગશે આ. તો ખાસ આને યાદ રાખજો. હવે જુઓ અહીંયા ત્યાર પછીના જે સ્ટાન્ઝાની અંદર ક્વેશ્ચન છે 26મો જુઓ વોટ ડઝ ધ હાર્ટ ફીલ. શું ફીલ થાય છે હૃદયની અંદર? તો જુઓ ધ હાર્ટ ફીલ્સ, હૃદય છે એ ફીલ્સ એટલે અનુભવે છે. થ્રિલ્સ એટલે કે એકદમ રોમાંચિત, ઓર એક્સાઇટમેન્ટ એકદમ ઉત્સુક કરી દે ને એવી વાત છે, એવું અહીંયા એને ફીલ થાય છે હૃદયની અંદર.
પછી જુઓ પ્રશ્ન નંબર 27 છે, when does the heart feel thrills, કે જ્યારે હૃદય છે એ એકદમ રોમાંચિત અનુભવે છે. what happens when it is sunrise, શું થાય છે કે જ્યારે સનરાઈઝ એટલે કે સૂરજ છે એ ઉગે છે ત્યારે શું થાય છે. અથવા તો જો અહીંયા હવે એનો જવાબ તમારે શું લખવાનો છે, ધ હાર્ટ ફીલ્સ થ્રિલ્સ, હૃદય છે એને અનુભવાય છે, થ્રિલ એકદમ રોમાંચિત અનુભવાય છે ક્યારે, ઇન ધ મોર્નિંગ એટલે કે સવારની અંદર. હવે જુઓ અહીંયા પણ સેમ આગળ તમારે જે પ્રશ્નનો જવાબ બીજો જે છે ને એ આવી રીતે આપવાનો છે, ધ હાર્ટ ફીલ્સ એટલે કે હૃદય છે, ફીલ્સ એટલે અનુભવે છે, થ્રિલ્સ એટલે કે એકદમ રોમાંચિત. એને ક્યારે, તો કે વેન એટલે કે જ્યારે ઇટ ઇઝ સનરાઈઝ, કે જ્યારે સૂરજ ઉગે ને છે ત્યારે એકદમ રોમાંચ અનુભવે છે. તો જો વોટ હેપન્સ છે ને એની જગ્યાએ તમારે શું કરવાનું છે, ધ હાર્ટ ફીલ્સ થ્રિલ્સ આટલું લખી દેવાનું છે અને પછી વેન થી એને જોડી દેવાનું છે. આ થઈ જશે તમારો જવાબ. પછી જુઓ પ્રશ્ન નંબર 28, વોટ ઇઝ ધ બ્રેકિંગ ડે, શું છે બ્રેકિંગ ડે, એટલે કે જે આ દિવસ છે એ કપાય છે, દિવસ છે એ અડધો કપાઈ જાય છે, એવું કયું છે, એવું આની અંદર શું થાય છે. તો જુઓ ધ બ્રેકિંગ ડે, આજે દિવસ છે એ ટુકડા થવાની વાત છે, મીન્સ એનો મતલબ થાય છે ધ સનલાઇટ ફર્સ્ટ અપિયર્સ, એટલે કે જે સૂરજ છે, સૂરજનો જે પહેલા કિરણો નીકળે ને, જે સૂરજ છે તે આકાશની અંદર હોય છે, એમાં જે વાદળા હોય છે, વાદળામાંથી જે એના આછા આછા અમુક અમુક જે કિરણો નીકળે છે, જે દેખાય છે, એને કહેવાય બ્રેકિંગ ડે. તો આ થઈ જશે તમારો આન્સર. પછી જુઓ ત્યાર પછીનો સ્ટાન્ઝા છે, ફાઇન્ડ આઉટ ધ રીમિંગ વર્ડ્સ, તમારે રીમિંગ વર્ડ્સ એટલે કે એવા શબ્દો શોધવાના છે કે જેના જે પાછળના અક્ષર હોય ને એ સરખા લાગતા હોય. ફ્રોમ ધ અબાઉ લાઇન્સ એટલે ઉપરની જે લીટીઓ છે ને એમાંથી તમારે શોધીને કાઢવાના છે એવા શબ્દો. તો એવા કયા કયા શબ્દો છે, તો એવા શબ્દો છે ડે અને રે. તો જુઓ પાછળના અક્ષર છે ને અક્ષર ઈ મેચ થાય છે. પછી ફાઉન્ટેન્સ, તો માઉન્ટેન્સ, એમાં પણ જુઓ પાછળના જે બધા અક્ષર છે એ મેચ થાય છે. પછી થ્રિલ્સ, તો હિલ્સ, આમાં પણ એવી જ રીતે પાછળના જે અક્ષર છે એ મેચ થાય છે. તો જેમ ગુજરાતી વ્યાકરણમાં શબ્દો આવે છે ને એવી જ રીતે આની અંદર પણ રીમિંગ પૂછાય છે. તો ખાસ યાદ રાખજો, આ પૂછાઈ શકે. પછી જુઓ 30મો ક્વેશ્ચન છે, ગીવ ધ સિનોનિમ્સ, એટલે કે સમાનાર્થી શબ્દ આપવાનું છે, અથવા તો સિમિલર એટલે પણ સમાનાર્થી થાય અને સિનોનિમ્સ એટલે પણ સમાનાર્થી થાય. અને જો વિરુદ્ધાર્થી પૂછે ને તો એન્ટોનિમ્સ થાય. એન્ટોનિમ્સ એટલે વિરુદ્ધાર્થી, એને અપોસાઇટ પણ કહેવાય. અહીંયા તમારે શબ્દ આપવાનો છે, કેનો શબ્દ સમાનાર્થી શબ્દ આપવાનો છે, લીવ. લીવ એટલે રહેવું, એનો તમારે સમાનાર્થી શબ્દ ક્યાંથી આપવાનો છે, સ્ટાન્ઝા એટલે ઉપરની જે પંક્તિ છે ને એમાંથી તમારે આપવાનો છે. તો એનો જે મિનિંગ થઈ જશે એ થઈ જશે ડ્વીલ. ડ્વીલ એટલે પણ રહેવું અને લીવ એટલે પણ રહેવું. તો બેનો મિનિંગ એક જ થાય છે. ખાસ યાદ રાખજો, તમને નિયરેસ્ટ મિનિંગની અંદર જો પૂછાય તો તમને ફાયદો થશે. પછી જો 31મો પ્રશ્ન છે, વેર ડઝ ધ સોલ ડ્યુલ્સ. હવે જો અહીંયા પ્રશ્ન પૂછે છે, સોલ છે એટલે કે આત્મા, ડ્વેલ એટલે કે રહે છે, આત્મા રહે છે, વેર એટલે ક્યાં આત્મા રહે છે. અથવા તો તમને એવો પણ પ્રશ્ન પૂછી શકે, વેર ડઝ ધ સોલ લીવ. સોલ છે એટલે કે આત્મા છે એ ક્યાં રહે છે, લીવ એટલે પણ રહેવું થાય અને ડ્વેલ એટલે પણ રહેવું થાય. તો હવે જુઓ એનો જવાબ શું આવશે. સૌથી પહેલા તો ધ સોઇલ લીવ્સ એટલે કે સોઇલ છે એ આત્મા છે એ રહે છે, લીવ એટલે રહે છે. અથવા તો ડ્વેલ્સ પણ લખી શકો, તમારે બે માંથી કોઈ એક શબ્દ લખવાનો. મેં અહીંયા બે લખ્યા છે, તમારે કોઈ પણ એક શબ્દ લખવાનો રહેશે. લીવ અથવા તો ડ્વેલ્સ ઇન ધ માઉન્ટેન, એટલે કે જે આ આત્મા છે એ માઉન્ટેન એટલે કે જે પહાડો છે ને એની અંદર રહે છે. તો આ હતા આજના આપણા યુનિટ જે 2 છે, યુનિટ 1 છે તેના રીડ 2 ના મોસ્ટ એમપી પ્રશ્નો હતા જેને આપણે લીધેલા છે કાંચનજંગાના. આ જે મોસ્ટ એમપી જેટલા પ્રશ્નો હતા આપણે બધા આની અંદર કવર કરી લીધા છે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. અને ખાસ બધાને એ કહેવાનું છે કે અમારી જે ટેલિગ્રામ ચેનલ છે એને ખાસ જોઈન કરી લેજો. ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક આપેલી છે, તો ખાસ એ જોઈ લેજો. અને આની પહેલાનો જે પાર્ટ છે ને, પેલો
પાર્ટ 1 છે ને એ જો ન જોયો હોય તો એની પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો ખાસ એને પણ જોઈ લેજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.